ડુંગર કરી હોડમાં અને મારી આપના કેલા મારી સામુડા દેવી ઓઢણા અરે રે તળાવલા પાતાળે લંબાયા મારી સામુડે તારા પાવ ઘોસડી દસનું વેદ છે સમજે એને અધૂરો હું કહેવા માંગે તમે વિચાર કરો ઓલામને મહેસાણા નહીં જવાનું છે તમારે તો થાપુએ જવાનું દેશ ભાવાળો પંચો ભો ભક્તો નિકુંજભાઈ પ્રદીપ રવિ રોનક જવસેના મંડળના ગ્રુપના સેવકો હું સાવણ ખૂબ ખમાગું છું દુનિયા કરે ને કોઈ દાડ એની કોપી નહીં મારવાની દેવ બેઠું તો ઘેરો કેમ કે દેવ એવું કરાવે કે કોક આપણી કોપી મારે દેવ અને ભેખ ત્રણ ભુવા ધૂણ્યા ડાગરિયા પાવડ્યા કહી જાય મારા ભુવાથી ના રહેવાયું દુનિયાની અંદર બે હાખા જેવી જેની પાછળ દેવ લાગે ભૂદેવ ને રાવણ દેવ અને જો એમને ઇજ્જત આબરૂ ના મળે તો અમારે અહીં ધૂણું નકામવું પડે દુનિયા કદાચ ગમે તે કહેતી હશે પણ ભેખના ખભે જે કપડું હોય ને એમાં સમજવા જેવું તમે આવેલી વ્યક્તિને ગમે તેટલું માન આલો ભૂવો ભક્તોને માન આલી દો પણ જેના કંઠમાં જ ખરેખર ક્યાંક ભગવતી બેઠી છે અને એવા વ્યક્તિને તુકારો વાગે ને તો કદાચ વસ્તી તો કદાચ ગોડા માનીને જવા દેશે પણ એમના દેવને કંઈક લાગી જાય તો કોઈક દિવસ સારું ના થવાનું થઈને સોટી જાય એટલે માપમાં બોલવું વિચારીને બોલવું ધૂણતા હોય તો દેવ આવતું હોય પણ ભુવાને ભાન તો હોવું જ જોઈએ એટલે મારો ભગવાન આ બહુચર મેરડી વિહેત અલ વીર મહારાજના બરોબર હપાડે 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 આ પ્રસંગ તમારો હાવ હોનાનો થઈ ગયો આ ફૂલની મેઘ તો કદાચ કાલ જતી રહેશે પણ ભગવાનના ઘરે જે મેઘ લખાઈ છે ને એમાં આગુ પાછું નહીં થાય એટલે દેવના થઈને રહેજો આનું બધાને કહું છું કે જંદાળ દેવ મળ્યો ને એ દાડ આપણે હું હતા એ જોઈ લેવાનું એમાં બદલાવ ના આવવો જોઈએ તો દેવના દીવામાં કોઈ દાડ બદલાવ નહીં આવે નહીં આવે નહીં આવે કે સભાવાળો ઊંચા ઊંડા બાજુનો દિલના ધબકારેથી ખમા કહું છું કે દુનિયા બોલીને ફરી જશે એ દીવા કોઈ દાડો છેતરવાના નહીં કે મોળાને તમે છેતરી જાઓ એ દીવા જોડે બધો હિસાબ તમારો પડ્યો હોય તો એટલું વિચાર કરીને હેડજો મારા બીજું કોઈ કહેવું નહીં એ પટેલ તારી આબરૂ નીજી મારી આબરૂ જી સા ચક્કમોએ હોડકણનું વેણ આલ્યું તું જો ના એ હું એવું નહીં કહેતી પણ બરોબર ત્રણ જણા તારા વનમાં હાડકા નાખવા વાળા હોય એ ચોટીલા ડુંગરેથી મેં જો એક દાડો જેટલી જમીન એ નજર નોખી એટલી કાળી મેષ બાળી નોખી હતી એ દુઃખના ઘાલી દઉં તો જગતના અંદર મારું નામ ચાવણ કહેવાય નહીં એ સામુંડ કદરે જોઈને મારો રુધિયો રે હરખાણો